ને મિત્રો મજામાં? ધેટ્સ ગુડ. મિત્રો આજે આપણે શબ્દાર્થ થોડા જોઈશું. શબ્દાર્થનો હેતુ એવું છે કે શબ્દો એ ભાષાનું ઘરેણું છે. જેમ વધુ શબ્દો તમને આવડતા હશે એમ તમારી ભાષા સમૃદ્ધ થતી હશે. તો મિત્રો અહીં ક્યારેક ક્યારેક જોડણીને પણ ધ્યાનમાં રાખશું અને સાથે સાથે મોટાભાગના શબ્દના અર્થ તમને આવડતા જ હશે, પણ એનું અનુસંધાન કંઈક નવું લાગે તો જરૂરથી તમે એક નજર કરી લેજો. તો જોઈએ આજના ખાસ શબ્દાર્થ. ધોરણ 10ની અંદર આ વધુ ઉપયોગી છે. એ સિવાય પણ તમે જાણો છો એમ કે ગુજરાતી ભાષાના અનુસંધાને શબ્દાર્થ બહુ મહત્વની વાત છે. તો જોઈએ પ્રશ્ન. પેલું છે પીડ. પીડ એટલે પીડા, દુઃખ. પીડ પરાઈ જાણે રે. ને સંગ્રહણી તો એક પ્રકારનો સંઘરણીનો રોગ છે. ઝાડા સંઘરણીનો એક રોગ. ઝલક. ઝલક એટલે શોભા, તેજસ્વીતા. લિજ્જત એટલે મજા. ચીર જોશો તમે દીર્ઘ છે અને અર્થ થાય છે વસ્ત્ર. ફલક એટલે વિસ્તાર. ફડક તો ચિંતા. જન યસ જનગણ મન, જન માણસ વ્યક્તિ. ઉમળકો હેત. જિજ્ઞાસા જાણવાની ઈચ્છા જે તમારી છે જ. સંકટ એટલે કે આપત્તિ, આફત. નિરોગી તો તંદુરસ્ત, આરોગ્યમય. ચાપલીઓ એટલે ચંપાનું ઝાડ, જે પદ્યમાં ઘણી વખત આનો યુઝ થતો હોય છે. તૃષ્ણા. તૃષ્ણા એટલે ઈચ્છા, લાલસા. ગોપિત. ગોપિત એટલે છુપી રીતે. પ્રતિકાર. પ્રતિકાર એટલે સામનો. જલમ. જલમ એટલે જન્મ. ઉર. ઉર એટલે હૈયું. સ્નેહ એટલે પ્રેમ. સ્મૃતિ યાદગીરી, સંસ્મરણો. સાનિધ્ય અહીંયા ડબલ ન છે, સાનિધ્ય એટલે કે નજીક, સમીપતા. શીલવંત. શીલવંત એટલે ચારિત્ર્યવાન, સદાચારી. જેઠ જે પતિનો મોટો ભાઈ હોય ને જેઠ કહેવામાં આવે છે. વાર એટલે વિલંબ. રઝા મરજી, ઈચ્છા. खुदा को पूछ ले उनकी रजा क्या है ना, मर्जी, इच्छा. प्रहर 3 કલાક. ઉજાસ. ઉજાસ એટલે અજવાળું. મિત્રો પ્રહરમાં પહોર પણ કહેવામાં આવે છે, જે તળપદા રૂપે. તો પ્રહર એટલે 3 કલાક. બીજું પણ રેફરન્સ આપી દઉં કે આપણે એવું પણ સાંભળ્યું હશે, આઠે પોર આનંદ. તો આઠે પહોર, પહોર એટલે પ્રહર, 8 તેરી 24 કલાક. હે ને, 24 કલાક જે આનંદમાં હોય એને એમ કહે છે કે આઠે પોર આનંદમાં છે. ઉજાસ એટલે અજવાળું. વિખૂટું. હા, વિખૂટું એટલે અલગ પડેલું. અને મિથ્યા, વ્યર્થ, નકામું, ફોગટ. તન. તન એટલે શરીર, દેહ, કાયા. તો તન એટલે પણ તમને ખબર હોવી જોઈએ. ત્યાર પછી જડવું. જડવું એટલે મળવું. કદમ. કદમ એક વૃક્ષનું નામ છે, જે તમે જાણો છો. અને ત્રાટું એટલે ભીંતનું વરસાદથી બચાવવા માટે સાઠીની જે આડસ કરેલી હોય છે એને ત્રાટું કહેવાય છે. તો મિત્રો ફરીથી એકવાર નજર કરી લેશો. પછી મિત્રો આની ટેસ્ટ પણ લેવામાં આવશે, તો જરા યાદ કરી લેજો. મોટાભાગના સહેલા જ છે, તમને યાદ પણ રહી ગયા હશે. પીડ, પીડા, દુઃખ. ત્યાર પછી સંગ્રહણી એટલે સંગ્રહણીનો રોગ થાય છે. ત્યાર પછી ઝલક, શોભા, તેજસ્વીતા. લિજ્જત એટલે મજા. ચીર, વસ્ત્ર. ફલક, વિસ્તાર. ફડક એટલે ચિંતા. જન એટલે માણસ, વ્યક્તિ. ઉમળકો એટલે હેત. જિજ્ઞાસા જાણવાની ઈચ્છા. સંકટ આપત્તિ, આફત. નિરોગી તંદુરસ્ત, આરોગ્યમય. ચાપલીઓ એટલે ચંપાનું ઝાડ, પદ્યના અર્થમાં. તૃષ્ણા એટલે ઈચ્છા, લાલસા. ગોપિત છુપી રીતે. પ્રતિકાર સામનો. જલમ જન્મ. ઉર હૈયું. સ્નેહ પ્રેમ. સ્મૃતિ યાદગીરી, સંસ્મરણ.
સાનિધ્ય નજીક, સમીપતા, શીલવંત ચારિત્રવાન, સદાચારી, જેઠ પતિનો મોટો ભાઈ, વાર વિલંબ, રજા મરજી, ઈચ્છા, પ્રહર 3 કલાક, ઉજાસ અજવાળું, વિખૂટું અલગ પડેલું, મિથ્યા વ્યર્થ, નકામું ફોગટ, તન શરીર, દેહ કાયા, જડવું એટલે મળવું, કદમ એક વૃક્ષનું નામ, એને ત્રાટું એટલે ભીંતનું, વરસાદથી બચાવવા, સાંઠીની આડસ. તો મિત્રો ભાગ 1માં મજા આવી. બસ આ 1-2 વાર રિપીટ કરી લેજો. તમારી આજુબાજુ જો 10thમાં કોઈ ભણી રહ્યું, 10મામાં હોય તો એને જરૂરથી શેર કરી દો. કેમ કે આ જે શબ્દ ભંડોળ છે એ ક્યાંય ને ક્યાંય કોઈ ને કોઈ રીતે ઉપયોગી થઈ શકે છે. મિત્રો બસ આનો ઉપયોગ આપણે ભવિષ્યની અંદર જે લેટર લખવાનો આવે છે, નિબંધ લખવાનો આવે છે, અર્થ વિસ્તાર કરવાનો આવે છે, ત્યાં કંઈ ને કંઈ જે સારા શબ્દ છે એ પકડી લેજો અને એનો ઉપયોગ જરૂરથી કરીશું. તો મિત્રો મજા આવી, તમારી કોમેન્ટ્સની રાહ જોશું. એ જ રીતે ભાગ 2, ભાગ 3, ભાગ 4 એના દ્વારા આપણું શબ્દ ભંડોળ વધારતા જશું. ઓકે, તો વિશ યુ ઓલ ધ બેસ્ટ.